હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ દેસી ગુજરાતી રેસિપીસ. આજે આપણે બનાવીશું સાબુદાણા પલાળવાની ઝંઝટ વગર અને 11 અને કોઈ પણ ઉપવાસમાં ખાઈ શકાય અને ઉપરથી ક્રિસ્પી અને અંદરથી મુલાયમ અને ટેસ્ટી એવા ફરાળી ગોટા. તો ગોટા માટે મેં અહીં 1 કપ સાબુદાણા લીધા છે. તેને ધીમી ફ્લેમ પર 5 મિનિટ રોસ્ટ કરવાના છે. સાબુદાણાનો કલર બદલાઈ ન જાય તે ધ્યાન રાખવાનું છે. ધીમી ફ્લેમ પર ખાલી 5 જ મિનિટ રોસ્ટ કરવાના છે. તો સાબુદાણા રોસ્ટ થઈ ગયા છે. હવે તેને ઠંડા થવા દેવાના છે અને મેં અહીં 4 મીડિયમ સાઇઝના બટેકા લીધા છે. તો બટેકાને છાલ કાઢી અને આ રીતે ટુકડા કરી લેવાના છે. અને હવે સાબુદાણા પણ ઠંડા થઈ ગયા છે. તો તેને એક મિક્સર જારમાં લઈને પાવડર કરી લેવાનો છે. આ રીતનો પાવડર કરવાનો છે. હવે મેં બીજા મિક્સર જારમાં બટેકા નાખ્યા છે અને થોડું પાણી એડ કરી અને તેને પણ આપણે ક્રશ કરી લેવાનું છે. તો આ રીતનું ક્રશ કરવાનું છે. અને હવે તેમાં આપણે આ બધો જ સાબુદાણાનો પાવડર અંદર નાખી દેવાનો છે અને ફરીથી ક્રશ કરવાનો છે. તો તમે જોઈ શકો છો આ રીતનું ખૂબ જ ઘટ બેટર થયું છે. તો આપણે હવે તેને 10 મિનિટ સુધી ઢાંકીને મૂકી દઈશું. હવે 10 મિનિટ થઈ ગઈ છે. તેમાં આપણે થોડું પાણી એડ કરી અને ઢીલું કરવાનું છે. બહુ જાડું નથી રાખવાનું. તો તમે જોઈ શકો છો આ રીતની કન્સિસ્ટન્સી રાખવાની છે અને વધારે ઢીલું પણ નથી કરવાનું. હવે આપણે અંદર બધો મસાલો કરી નાખશું. તો મસાલા માટે મેં અહીં સ્વાદ અનુસાર સિંધવ મીઠું, થોડી ખાંડ, 2 ચમચી આદુ મરચાંની પેસ્ટ, 1 લીંબુનો રસ અને કોથમીર નાખી છે. કોથમીરનું પ્રમાણ આપણે વધારે રાખવાનું છે. તેનાથી ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે ગોટા પડે તેવી કન્સિસ્ટન્સી રાખવાની છે. હવે મેં અહીં કડાઈમાં તેલ મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે મીડિયમ ફ્લેમ કરી અને ગોટા તળવા નાખી દઈશું. આ રીતે હાથથી નાના નાના ગોટા નાખવાના છે અને મીડિયમ ફ્લેમ પર બરાબર સરસ તળાવા દેવાના છે. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળાવા દેશું. તો તમે જોઈ શકો છો ગોટા તળાઈ ગયા છે અને એકદમ રેડી થઈ ગયા છે. હવે રેડી થઈ ગયા છે આપણા ઉપરથી ક્રિસ્પી અને અંદરથી મુલાયમ એવા ફરાળી ગોટા. તો તમે ફરાળી ચટણી કે દહીં સાથે સર્વ કરી શકો છો. એકવાર જરૂર ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બધાને ખૂબ જ ભાવશે. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.